ચહેરાવો આવો આવો મારી પલિયડના મકોણાની ઓ ચહેરાવો મારે ભીખા ભુવાની ઓ ચહેર ભાઈ આવો પલિયડ યુવાર સદ બે ગોમો તમે પગ ફેરો કર્યો ચહેર તમે અધવારું કર્યું મારી વખડી કણજીની વો ચહેર બોલો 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 મારા વાઘરા વાઘ બોલો સંજયનો ઘોષ મોનવ્યો ઢોલા વાઘરી ના એ ઝોપડી હોય તીતરી હું કરોડ દેરો હોય પણ ચહેર નથી મારાથી મારી ચહેરથી ગાલ તુકારો બેઠાતો નથી કોઈનું તુકાર્યું કોની હું પીતી નથી વારસદ કરનારી મારી મેઠી વરખડી મારી ઓ પાતાળની નાગણી ચહેર બોલો તુકાર્યું કોની પીતી નથી તુકાર્યું નિવોદ લેતી નથી હું કહેવાય છે કે કોઈની દેહાડી તોય બેઠી નથી પણ જો મારું પાવન પગલું પડી લ્યું જો મારો થાપો વાજી જોઈ પેઢીઓ માં ભલાઈ ઓળખવાની જરૂર છે મનવરતવાની જરૂર છે મારા દીવાનું તેજ જોવાની જરૂર છે હું જોઈ નથી હું જોઈ જવાની નથી હું જોઈ નથી હું જોઈ જવાની નથી સંજય નો ઘઉં કોઈ દાડો જમના બાદવેથી છેતી રહી નથી રહેવાની નથી વર્ષ મેલો દેવીઓ મારી વર્ષ મેલો દેવીઓ મારી મારો ભગવાન મજા કે સૌ મકોણોની માતા ખભા કહું છું ભાઈ કદાચ ચુવાર ખર્યું ડાળ મેલીને બરોબર આ ભૂમિમાં ઉતરીશું મારો ભગવાન એવું કે છે
ભાવથી બોલાવી છે ને ભાવથી આવીશું સંજય ભાવ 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 રૂપિયોથી તોલો હું માતા નહીં મારો ભગવાન એવું કે છે હું મકવાણાની માતા એવું કહું છું કરોડો રૂપિયાનો ઢગલો કરો ને ભાવ ના હોય તો હું પડિયટના મકવાણાની માતા એક ગાડીએ દીના તો જવા તૈયાર છું નહીં મારો ભગવાન એવું કે છે હું ભીખા ભવાની છે હર એવું કહું છું કે ભાવ હોય તો મળવું નકા ગમે તેવી લેણી કેણી પાડો ગમે તેવી ચરી પાડો દીરું ના જડું પણ મહેશ ભુવા તમારો ભાવ તો અડધી રાતનો મારી ચહેરે વેરડો જોડ્યો છે જ્યાં અવસરમાં તું વેણ બોલી તી એ પૂરો કર્યો ને ચહેરે વેણ બોલી ગઈ મહેશ ભુવાનું તું ભદ્રે ભરી નોખજે તારા નામનો ભાવ હતો ખમા તન વેણ થઈ ગયું સંજય પણ હું વધાવો બોલીશ એક જાલીની છું હાથમાં બરોબર મારા 10 કરવા નહીં મારા વધાવો વાળો છે 9 થઈ ગયા છે ભાઈ હું બોલી 10 નહીં કરવા 8 નહીં કરવા વેણ માર હાલવું નહીં પણ બરોબર 9 નો વધાવો વાળો છે 9 તારી ઝોપડીના ભેગા રોમ ના ઉતારું નારણ ના ઉતારી દઉં તો મારું પડિયટના મકવાણાની માતાનું વેણ છે સંજય બરોબર હજારો મોણાની મિદની બેહવાવાળી માતા છું ખરું મારું ઢગલો થઈ જાય કંકુતરીઓ પણ ભાવ વગર નહીં જતી અનાજ હવાર પીએલા પીન બરોબર આજ પાસીવાના તો આવીશું અને કાલ હવાર તમે બરોબર દાડો ઉગન મારો ભગવાન એવું કે સૂર્યના કિરણ ધરતી પર પડે તારા ઘરની જેના બોલાવી દઉં તો મારું મકવાણાની કેવો માં મકોણાએ દાડા ઉજે તન પિયાલો પાયો હોય તન ફૂલેરું આલ્યું પણ અડધી રાતનું મહેશ ભુવાનું મન ચિહર તારા હોમું ચચી ચહેર ને ભાડામાં માટી પાક રાતડિયા ગવતો શેડું પકવા એ વેણ તો તારે બોલવાનો હોય તું બોલું એ બન્યાવાનું રે નહીં ખમા તારો દીવો હાજર છે હું મકવાણાની માતા કહું છું તકલીફ તો મનખા દેવમાં આવવાની ભાઈ મારો ભગવાન એવું કે છે રાત છે તો સંજય દાડો છે ગાવા વાળાનું ગાયેલું ફેન લઈ જાય તમારું વગાડવા વાળાનું વગાડેલું ફેન લઈ જાય મારું ચહેરનું ધૂણેલું ફેન લઈ જાય તમારું બેઠેલું ફેન લઈ જાય ભાઈ એટલે ભાઈ સુખ ના દુઃખ તો જીવનની કઠણાઈઓ છે ભાઈ એ તો આવવાની જવાની પણ બરોબર મારા દીવાનો વિશ્વાસ છે કોઈ દાડો દુબડી વેડાવા દઉં તો મારું નામ દેરું નહીં પણ ભાઈ હું એવું બોલી હતી કવાને એકના અનેક કર્યા છે 12 મહિના પહેલા એવું બોલી હતી સંજય કવાને એકના અનેક કર્યા છે ગોમ આખું એક બાજુ રોમ એક બાજુ એવી વાતો છે એવું હું પહેલા બોલી હતી ભાઈ પણ જાર બોલું છું કે કદાચ આથી 12 મહિના થઈને આવતો મારો પ્રસંગ આવે શું બોલું છું સંજય આવતો મારો પ્રસંગ આવન હું મકવાણાની માતા ધૂણતી છું હું ભીખા ભુવાની ચહેર ધૂણતી છું રોમભાઈ બરોબર રોમ લાવશે અને ઝોપડી બરોબર ઝોપો ઉભી રહે હું પડિયટના મકવાણાની માતા એવું કહું છું અને 12 મહિના થઈ અને બરોબર તારા ઘેર ન અને બરોબર મારો ચહેરનો રોમ નમાડી દીધા એવું સાબિત ના કરું તો મારું નામ પડિયટના મકવાણાની માતા નહીં
જા બોલી હતી હું કે બરોબર ઇતિહાસ ના બનાવ્યું તો મારું નામ માતા નહીં એ દાડો મેં બોલી એટલે કના મારી જેલો હજીવન કર્યો છે બોલી હતી ને બહુ કે હું ધૂણમાં એમની બેહું નહીં પણ મારો રોમ એવું કે ફૂલ એ ભાવથી ચડ્યો છે અને એવું હું અગાઉ બોલી હતી કે આવતો મારો પ્રસંગ આવશે તાણ પાછો આવું નવું બનાવડાય કોણ બચ્યું હતી હું બોલી હતી હું એવું બોલી હતી કે આવતો મારો પ્રસંગ આવશે એટલે આવું ને આવું ફેરથી બનશે અને તારી માતાનો નામ અમર રહી જાય પણ જા મોટા કદાચ મારું દેવનો તું થઈ ગયો છે મહેશ ભુવા હું તારી થઈ જઈશું અને જગતના ભુવા જગતની માતાઓ આવી મારી ઉંમર છે ટેબલીની માતા ચણાવે બરોબર એવો વિશ્વ લઈને તારો પરિવાર આ ટાઢનું મારી ચહેરની વાટ જોઈને બેઠ્યું છે અને કદાચ વાપરવામાં તમને ટાઢ નહીં આવતી હોય તો તણહન પોહેટ દાડા તમારી ઓરંબળ ના રાખું તો મારું કાબરી વસાડી માતાનું વચન છે તો તમે પડિયતના મકોણાની કેવો ભે દુઃખ ને સુખ તો જીવનમાં આવવાનું ને જવાનું મહેશભાઈ લીલા ઝાડે હઉ બે ભૂકી ડાળે કોઈ ના બે પણ દેવની દોરેલી લીટી ના મેલીએ તો વેડા આખી પાછી થા રોંબઈ ઝોપડી લીલા કરી મારી ચહેરાયાવની રેહ નહીં અને એવી લખમણ રેખાઓ દોરેલી છે જ્વાલાવણ બીતા બીતા સંજય તું ગાવ એવું જ કર્યું છે મેં જે દાડે બોલીને જતી કોઈ ખૂંડ ગાલીને જઉં છું તારો જે દાડો જગત તારા જોડે આવે તો તારી હાલવાની છતાં જે દાડો તારા જરૂર પડે દાડો મારો પહેલી આવીને મને આખોટો કરજે અને બરોબર ઉવર છે ટેબલી મેલીને તારા ઓલે મહેશ ભુવા નાવું તો મારું નામ છે એવું મારો ભગવાન કે છે હું મકોણાની માતા કહું છું તારો આ ભાવ ને તારી આ લાગણી કોઈ દાડો ઓછી નહીં થવા દઉં મારો ભગવાન એવું કે છે પરાના અબારીઓ મારો ભગવાન એવું કે છે હું મકોણાની માતા એવું કહું છું બરોબર મારો ચહેરભાઈનો રોમ એવું કે કાલ હવા પર દાડો ઉગે જે થઈ જાય મારો ભગવાન એવું કે છે મકોણાની ચહેર કહું છું મહેશ બુઆ જ્યાં રમેલમાં આવી હતી વેણ બોલી હતી યાદ છે ભૂલી ગયા ભાઈ કે બરોબર નહીં નમતા એમનું નાના માં દઉં તો મારું નામ માતા નહીં બોલી હતી ને ભાઈ હા કે તારા દસમન બરોબર તારા ઢેચડોમાં નાના દઉં તો મારું નામ માતા નહીં આજે બધાની વર્ષોમાં તું ખટકે કે હું આના જોડે આ ચોથી હા બોલી હતી ને કે જબરું બનાય દારો ઉગશે એ તારા દાડા બદલાઈ જાય મારો ભગવાન એવું કે છે પણ સંજય એનું એવું કેવું છે કે માં મારા જોડે બધા આવું છે તો હું બધાને ખમા કહું છું પણ મારા વર્તા ચાણ પૂરા થાય ખરું બધાને તો સુખ હું હાલું જ છું તું મારી માતા મારા મોઢા બોલીને પણ મારું મહેશ નું હું તું જો બરોબર ઉવરસદ ટેબલીની માતા રમતી હોય તું ઉવરસદ ની ચહેર બરોબર આપે રૂપે મારા ઘેર આવી હોય રમેલ તો બોનું છે સંજય મનની વાત કરવા માટે મને ચહેર ને બોલાવી છે હું ફળિયાતના મકોણાની માતા કહું છું બોલો મહેશ બુઆ સાચું કે ખોટું કે દોમ બનાવી દીધું અને જગત મારા તો નમશે જગત મારા તો અહીં વખા ગાય છે મારી માતા વખા મટાડે છે પણ મારું મહેશ ભુવાનું હું મારા અડીને ચોસીટું પડે છે એટલું ચહેર ખાલી કહી દે ને હા તે માં 3 મહિનાથી વિચારતો કે ચાણ મારો પાટ ઉત્સવ આવે ચાણ મારું દેરાહરું આવે હું ચહેર ને બોલાવીને મારી મનની વાત કરું સજય મારો ભગવાન એવું કે છે મકોણાની માતા એવું કહું છું કે માં એકલો વર્તા કરું છું ખાલી મને મારો વટ આલ દે અને વટ પાછો જેલો ના લાવું તો મારું નામ પડી એટલા મકોણાની માતા દે કેવો
હાડમો હાડમો તારા નોમનો કંપાયો ઓછી હે એ વાશુરોબા પોણી આવે જગત જોવે પણ રદો રોતો હોય તારા દીવાને ખબર પડતી એ તો મારા મહેશ ઓલે ડોટ મેલજે તને દેવી પાછળ છે આવા તો દુખનો છેડો ના ભીની વાત તો કોક દેરાન કરાય બધે જઈને કરાય તું આઈ હોય મારી નાભી ખુલી હોય એ વારસદ વાળી મારી ભીખા ભુવાની ચહેર મારો રડો રાખશે મારો 11 કરવા નહીં 13 કરવા નહીં ભાઈ કેટલા હતા તો 10 પૈસા સુધરી જા સંજય તમને એમ લાગે છે કે અવસર છે તામ જામ છે ચમનો થયો છે હું જાણું છું ભાઈ હા ઓનું એવું કેવું છે બધાને ભરી આલ્યું બધાને આલ્યું મને ચમ ના આલ્યું હા ભાઈ બહુ વર્ષે મનોણી છે આ રિહાઈ મનાવી માતા નહીં મારો ભગવાન એવું કે છે અને જો વર્જી છે તો ભૂખા કાઢનો છે મારો ભગવાન એવું કે છે હું મકોણાની માતા એવું કહું છું ત્યાં ભાઈ મહેશભાઈ કેવો મનયાલું તો માનયાલ જે માલ નાયાલું તો મન મારજે પણ તું બબે ધક્કા ના મારજે ચહેર મન મોટું પણ જીને તિજોરીઓમાં કાટાયો કે દાડ ઉસીના પાસીના રૂપિયા લાઈ પરુણા મેમન ન પેરમણી કરી હોય એ તે દાડ તારા જેવી ચહેર ઘેર આવ ખમાત ભાઈ કહી દઉં ધૂણવાઈ છું પૂછ પાડવા નહીં આવી રોજ દાડો જે દહ ગોમ ફરું છું બધી ખબર છે હું કહેવાય હું ના કહેવાય પણ આ મારું છે પારકા ઘેર બેઠી નહીં મારું છે હું નહીં કહું કોણ કે હા ભાઈ પણ બરોબર હું પડિયટના મકોણાની માતા ધૂણતી છું મહેશભાઈ 3 ગાળા અને હું રબારીની માતા એવું કહું છું છેલ્લો ગાળો તમારો હું પડિયટના મકોણાની છે હરે એવું કહું છું અને બરોબર મારો રોમ એવું કે છે 3 ખૂણા વાળો વાડો હું પડિયટના મકોણાની છે હરે એવું કહું છું જો તો ભાઈ મારો ભગવાન એવું કે છે હું મકોણાની માતા એવું કહું છું એક બાજુ માર્ગ સાચું ને હું પડિયટના મકોણાની છે હરે એવું કહું છું તો બધા રાવ રચાઈ ગયેલા છું મારો ભગવાન એવું કે છે હું મકોણાની છે હરે એવું કહું છું
સાચું કે ખોટું? એ દાડો તારું ઘર એકલું એક બાજુ હતું, બીજા બધા એક બાજુ હતા. હું ભીખા નારાયણની માતા એવું કહું છું. ભૂલી ગયો કે યાદ છે? મારો ભગવાન એવું કે છે હું ભીખા ભવાની છે હરે એવું કહું છું. પછી ભાઈ જે દાડો ઢોરોના ઓચોરોમાં લોયાબાનો ચાલુ છે હું મકવાણાની માતા એવું કહું છું. એ દાડ તો રિહેજેલી હતી. મારો ભગવાન એવું કે વખા એ દાડો ના હતા હું ભીખા નારાયણની માતા એવું કહું છું. આ કોમ ઉપાડ્યું એ દાડો વેત નતો ભાઈ. હું ચહેર જ્યાં વર્ષે બોલી હતી એટલે વેત વગર બધું બનાવ્યું છે, પણ હું ભરી લઈ હું વેચ્યું ભાઈ. જમીન વેચીને દેરાનું પૂરું કર્યું લે હું પડિયારના મકવાણાની માતા એવું કહું છું. તે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, 5 ખૂણાની જમીન વેચી હું રબારીની માતા એવું કહું છું. એ ટેબાવાળી જમીન વેચી મારી હું ભીખા નારાયણની માતા એવું કહું છું. અને તમે દેવનો દેવારું કરે હું ભીખા ભુવાની માતા એવું કહું છું. એવું હું મકવાણાની ઢાલના તલવાર બોલું છું. તમે મને કયો ને હું અભરું તો તમારું ને મારું હાથ પેઢી ભેગું ના થાય. હું રબારીની માતા એવું કહું છું. એવું હું ભીખા નારાયણની ચેહર કહું છું ભાઈ. આ ગોમ તમારું નહીં. એ દાડે બોલી હતી આજે બોલું છું ભાઈ. સાચું ખોટું? આ ગોમ તમારું છે નહીં. એવું હું ભીખા નારાયણની માતા કહું છું. એ દાડો મહેશમાં એવું બોલી હતી ભાઈ કે એક લાકડી લોબો નાગ બરોબર આ વાળો ફરતો હોય હું રબારીની માતા એવું કહું છું. હું ભીખા નારાયણની ચેહર એવું કહું છું. તો જાગોડા મારો વિશ્વાસ રાખ્યો છે તારી ના દઉં તો મારું મકવાણાની માતાનું વેણ છે તો હું પડી હતા. જમી વેચીને તારા દેવનો દેવળ ચણ્યો જગતે જગતે મેળો માર્યો. ત્યાં ગરબાયણું ગીરવા મેલીને પોણિયારો રચવાને કર્યા છે. પણ જીને ઓના નોમના દીવા કર્યા એના પોણિયારો મને દીવા ઓલવા નહીં દીધા. જીને ઓલા ઓના ઓલે પોણિયારો રચ્યો એના ઓલે પોણિયારો રચ્યા ની વાઈ સુખમાં. દુઃખ મેં ભાગ કરવાની હેવાઈ છું. કોકના દુઃખે કોકની દે પીઢીઓ તારી હોય. મોડવે મોડવે મોટી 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 તું જાગી હોય. એક જ મેણ બોલે સંજય, બીજું બોલું નહીં. બોલીએ ને પડીએ ના તો એવું ધૂણાય નહીં. મારો ભગવાન એવું કે છે તો ધૂણ્યામાં ધૂળ પડે ભાઈ. હા અને ખીચામાં માળા લઈને હું ચેહર ઘેરથી નીકળતી નહીં. એક ગામમાં એક બા બીમાર પડ્યા. અમાર જીગર બીમાર પડે હું ખબર લેવા જયારે અમારી બુજી હતા કાઢી ખીચામાં માળા કાઢીને વાણા ખાલી તાવ જ આવ્યો હતો એટલે ઊંઝી રહ્યો. ખીચામાં માળા કાઢીને આમ જોવા માંડ્યા. મેં કીધું બુઆજી શું જોવો કે વના ચોકથી કોક વળગ્યું છે. કીધું ખીચામાં માળા લખીને જવા બધાને વળગાયો છે. કીધું મને કશું ના વળગે એટલે આવું એવું હોય. ખીચામાં માળા રાખીને હું ધૂણતી નહીં. ખબર લેવાય છું ખબર જ લેવાની. ખબર લેવા આવીશું તો ખબર જ લેવાની. એટલે મારો ભગવાન એવું કે છે હું મકવાણાની માતા એવું એ મારું કોમ નહીં. 10-15 દાડા પહેલા 5-6 વર્ષથી બાધા ચાલતી હતી. રબારી બુવાની ભેગી બાધા હતી. 2 બુવાની જઈને બેઠા મેદનીમાં મોણો બેઠી હતું. એટલે એક બુઓજી એવું બોલે કે ભાઈ તાર બાને બેહાડવા પડશે. કોઈ વાંધો નહીં. કરધણી બેઠો તો કરધણી તમારી મારી બાધા ભેગી છે. તમે કયો હોય કરશે કે ભાઈ તારી બાને બેહાડવી પડશે. હું કશું બોલું વડીલ છે આપણે કોઈ કહેવાય નહીં. બેહી જતા
એટલે બરોબર મેં કહું બુઆજી ચો બેહાડશું ઓન બાને કે હમા ગોખલા મેં કહું લે ભાઈ એક કોમ કરો તીકમ લેતા હોય કોસ્ટ તો ગોખલો મોટો કર્યો ને કે ડોશી જીવું છે આવડામાં બેહી નહીં શકે એ તો જીવતો ને બેહાડવા ફરતા હોય તો શું ના કરે આ એ મારું કોમ નહીં ડોશી જીવતો હતો અને બુઆજી ચીલે ખંડમાં જ બેઠો હતો પાછળ જ બેઠો હતો કારણ કે તારા બાન બેહાડવા પડશે ગરદણે બિચારાને કોઈ ખબર પડતી નથી કે હા કરતો હતો બરોબર એટલે પાછો પેલા બુઆજી તરત વણો કરે કે ના આ ડોશી ને યુવાનો ડોશી આટલા વર્ષે હું મફળીઓ વેણવા આવું જીવતા કોઈ દાડી પૂછ્યું ના આવે ખાવું છે કે નહીં ખાવું પર મરી જાય હરા જ નોખશી શું કરવા તમારા બાપ દાદા કાગડા કરો છો ભગવાન મોરનો અવતાર ના લે હા રબારી કોઈ હરાત કરે ના કરે એ પાપમાં પડી ઉપરથી આપણે ડોહાનું કરો કાગડા કહેવા પડે કેવાય હરાત કરે તું મહેશ તમે કરો છો આ કરતા નહીં આપણા ડોહા કાગડા જેવા નતા આપણા ડોહા મોર જેવા હતા પણ આ બધી અવરી વાતો એમની નહીં કરતી મારું ધ્યાન બધું બરોબર જ છે સંજય હા મારું બોલવાનું ચોઈસ છે મારું હોદવાનું ચોઈસ છે કે હેડ વેણાલું વધાવવાનું વેણ કરવું છે મારે એને કીધું એ કે આવો આવો ચહેર ભાઈ આવો ને પલિયડ માં તું એ પલોઠી વાળી ભીખા પુવાને તારા નોમ નો વેરાગ ચડ્યો પલિયડ થી વેરણો જોડ્યો વાર સદાઈ છે અડધો છે કોઈ વાંધો નહીં કોઈ નેકડી જવા દે હું બેસી છું કા ચિંતા કરે પણ હા એ નેહરીજી હું જ વખો કાઢતી છું હું પડિયટના મકોણાની માતા એવું કહું છું તો વેણ બનાવી દઉં અને વખા બધા બારો બાર કાઢતી છું મારો ભગવાન એવું કે છે હું મકોણાની માતા એવું કહું છું તે પાછા 10-12 જ કરું ભાઈ ના 10-12 કરું કેટલા થઈ શકે ના 10-12 હું બોલી પણ લે ફેરથી ગણો બોલો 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 વધાવો કરું બરોબર 14 હોળ કરું ને વધાવો કરું ભાઈ બરોબર ઝોપડી કેવા દેતી હોય 14 હોળ કરું ને વધાવો કરું તારું બોલવું બરોબર હોય તારું તેના ધૂણવું બરોબર હોય જીના બાગલે હોય એની પેઢી નોખી હોય તારા જેવું દઈને એરું જીના બાગલે હોય અને બરોબર 14 હોળ કરું ને વધાવો કરું આ 15 ભાઈ કેટલો ઘર છું તારો પણ હું 15 કહું છું વાયરો છો તોરો છો મૂળ તો બધા એક જ કેટલો ઘર છે હાલો નો પણ હું 15 કહું છું વખવાણો જેટલો હું પડિયટના મકોણાની પેઢી દર પેઢી એક એક વખાતું આવે છે હું રબારીની માતા એવું કહું છું એવું હું મકોણાની ચહેર કહું છેલ્લો 3 ઘર વખાઈ ગયો એવું હું રબારીની માતા બોલું છું એવું હું નારાયણ મેહોરની ચહેર બોલું છું તે ભાઈ મારો ભગવાન એવું કે છે એકના લોહીની વોમિટ થી હું નારાયણ મેહોરની માતા એવું કહું છું કે લોહી પડ્યું ભાઈ લોહીની તકલીફ કોના થતી
આખા કુટુંબની વાત કરું. મારો ભગવાન એવું કે છે આવું થયેલું હશે તો મારો ભગવાન એવું કે મારું બોલેલું બની જાય. એક લાઈનમાં મારો ભગવાન એવું કે છે 6 મકાન બરોબર, એક ગાળો ખુલ્લો. હું રબારીની માતા એવું કહું છું, અને હોમાની સાઈડ 3 ઘર 6 છે. આવો જૂનો ઘર હાચવે. હું રબારીની માતા એવું કહું છું, મારો ભગવાન એવું કહે જૂનો માટી વાળો મકાન હતો લ્યા બરોબર, અને બરોબર નેચાળો ઘર. હું રબારીની માતા એવું કહું છું, ઢાર તો ઉપર નેચાળો માટી વાળો બરોબર, અને બરોબર મારો ભગવાન એવું કે છે એ દાડો મજા હતી. આખા ગામમાં ફર્સ્ટ નંબર આવતો હતો એ દાડો બરોબર. તો એ બધું મને જડ્યું છે. તો જા જીવાડું ના તો મારું નામ છે કેટલી વેચી વિગો 12 મહિના થઈને બીજી બરોબર મારો ભગવાન કે 20 વીઘા ના લેવડાવું તો મારું નામ પડિયતના મકોણાની માતા નહીં. બોલેલું બના ના તો બોલેલું નકોમું છે ને ધોળેલું નકોમું છે. બોલેલું ભેતે ભટકાય એ મારું કોમ નહીં. પણ જા એક દાડો બરોબર એ નાગ મને જળ્યો છે તો એનો તારી માતાને પૂછજે, ઉત્તર ના હાલો તો મારા જોડે આવજે, અને એ દાડો એનો ઠા પાડજે ને બરોબર જા જીવાડું ના તો મારું નામ પડિયતના મકોણાની માતા નહીં. આ જમીન કની ભાઈ રબારીની જગ્યા નહીં. હું રબારીની માતા એવું કહું છું. ઓય કઈ કોનો નખો જ જતા રહેલા છે. બોલ સાચું કો ખોટું? મારો ભગવાન એવું કે છે તે તારી માતા તારા છે પારકો દેરો મારું છે બરોબર. કોઈને કીધું ના કીધું મને ખબર નહીં, પણ કાળો ધાબળો ઓઢીને જેમ કોક નિહારતું હોય પગમાં જજરો ખખડતી હોય આવું કને જોયેલું ભાઈ, કને હોબળેલું? હું રબારીની માતા એવું કહું સંજય મારી ચેહરની મારી ભુવાની ગાડી પડી તો આગળ આવીને મને ભાઈ એવું કહી જી મને ભૂલતી ના. એટલા બોલું છું કાળો ધાબળો ઓઢીને બરોબર રાતી ઘડિયાળમાં 2:30 વાગતા હોય બરોબર બૈરું આવતું હોય આવું સાચું હોય ને ઊંઘ લઈ જતું હોય, અને ઊંઘી જેલા મોણને બરોબર ખાટલા આવી જતું હોય ને આવું સાચું હોય તો મહેશ બુઆ કદાચ તૈયારીમાં રેજન મેદનીઓ ના ભરું તો મારું પડિયતના મકોણાની માતાનું વેણ છે કે આવો આવો મારી પલિયડના મકોણાની ચહેર આવો. મહેશ ભુવા જો જો મારી ચહેરનો પગલો પડી ગયો પવને મેળાના રજવાડો રચેવા ના ગમતા હોય શેટા રાખું છું દેવીઓ. ચહેર દેવું થાહ તો ભરી લેવા છે, દુશ્મન થાહ તો લડી લેવા છે, વેરી થાહ તો વટ પાડવા થાહ. દશા બેહે ફાઇનલ નગર વાલું તન નગર વાલું નગર હર તન નગર વાલું તલવારના ટસકા મારે દેરો ના રે વખા ઘેર ભાઈ બરોબર ચિહ્ન
રોતો રોતો રાત પડી વિનો ધીરો છે તલવાના ટસકા મારે પછી આપણે એમ કે તલવાના ટસકા મારીને હોદો ના મેળાવો હા એટલે ઓલે દેવ જવાનીમાં કોઈ તો રોમનું નામ ના લીધું ગડપણમાં માં કરે માં શું કરે મોહણી જવાની વેળાએ માનું નામની જવાની દીધી હોત તો મેળાવો હા કે મારા પણ રમત મોજ જતું રહ્યું હોય જવાની જોરમાં જતી રહ્યું હોય જવાનીમાં રોમનો નોમ ના લીધા હોય ઘડપણમાં રોમ રોમ કરવાનો વારો આવ્યો ભુવાજી ખાટલા સિવાય કોઈ ખમાના કે પણ જીને નાભીનો મોણવા જોવો બકરી બરફ ખાઈ જાય ને શરદી થઈ જાય ઈમો દેવમોરી નારિયેળના ડોડાના વધેરા પણ જીને નાભીનો મોણવા જોવો મેણોનો મારવા જોવો તારા પાર ફોટો પસાડવાનું મન થાતું દાળ જૂનું થોડું ખંચેરી બેઠી ખાનારી છે આવો કોઠો અજવારો પૂર્યો અને કોટા હું જ મેલી દેવ્યો તલવારની ધાર જેવું જોવો તલવાર ગમે એવી હોય ગમે એટલા ની હોય પણ ધાર ના આવે શું કરવાનું ભૂવો બરોબર તલવાર જેવો જોવો ગમે એટલું ટીપાય ગમે એટલું ગરમ થાય પણ જે જેવા વય એવા ને એવા રહે ને એ ચાલુ મારો ભગવાન એવું કહે છે ગાયો બે પ્રકારની આવે દેશી આવે શંકરે આવે
શંકર કહે તો રોજ 4 નોખજો જો શીલ જ જા બરોબર 2 દાડા 4 ની નોખો પછી આખે આખે રસ્તો બદલી નાખશે પણ દેશી ગાય હોય ને એ તમે 4 નોખો નાખો એના ધણી ની જ રહે એમ મોણા પારક તો શીખજો જો હદી રોજ આવતા હશે તો હદી કોઈ વાંધો નહીં પણ 2-3 દાડા નહીં ઉપર શીલો બદલે પણ દેશી હોય ને એના બદલે એને એક જ હોય મારા માણસ પ્રત્યે વફાદાર રહેવાનું છે રહેવાનું જ છે એટલે તમે તમારા દેરોના વફાદાર રહો તો મારો ભગવાન કોઈ દાડો તમને લાખ રૂપિયાનો ઢગલો થતો છે કરોડ રૂપિયા કોઈ કાતું કેટલા દાડા ચાલશે મારી દેવની આશીષ 7 પેઢી ચાલશે ભાઈ એટલે ગોગો તો ભાઈ બિહારવો જ પડશે મારો ભગવાન એવું કહે તો મેળ આવશે મારો ચહેરનો રોમ એવું કહે છે ભાઈ આ ભૂમિનો રોમ એવું કહે છે કા ભૂમિ રબારીઓની છે નહીં એક દાડો તમને હક નહીં બાટી બૈરુજી મેં કીધું એ તમારું નહીં ભાઈ એ આપણી માતા વખા પાડતી નહીં એટલે એક દાડો તમારી માતાને તું પૂજજે એ ક્યાંય કરજે એને પૂછીને ડગલું ભરજે બરોબર નગ ગમેલી દિવાલો ચણશો મારો ભગવાન એવું કહે છે તોય ગોગો તો આવવાનો મારો છે હરભાઈનો રોમ એવું કહે છે કેમ કે દિવાલો ચણે દેવો ઓળ્યો ના રે હા રે એટલે ભાઈ એની વેરા બનશે એવું થા જો મજા કે આવો આવો મારી વખડી કણથીની હે જાગો જાગો